सदानंदाम्बोधि स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लम्भो जन्माच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराद्नाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ॐ श्री हरिकृष्णाय नमो नमः ॐ श्री पूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय बधाई भक्तों ने थी जय स्वामी नारायण सदगुरु आधारानंद स्वामी श्री हरिचरितम सागर ग्रंथनी अंदर पूर्व सातमो ने तरंग 46 में लखे छे कि भगवान श्री हरि सीतपुर थी ऊंजा गाम में आया छे अने ऊंजा गाम में महाराज पधार्या ત્યાં આગળ મહારાજે ખૂબ સુંદર બધી દાસત્વ ભાવની આદિક બધી વાતો કરી. આગળ સ્વામી લખે છે ને મુક્તમુનિ ઉત્તમ રાજાને કથા સંભળાવે છે પૂર સાતમુને તરંગ 47. શ્રી હરિ સવાર ચલત બયે વિસલ નગર હિયાએ પૂરવાસી હરિ જન સબે सन्मुख आव रहाए पूर्वासी हरि जान सबे सन्मुख आव रहाए व्यास मोती राम जेहि और विप्रबल देव दोषी दया राम कर साचे चंद ही एव શ્રી હરિ સવારે ઊંઝાથી ચાલ્યા તે વિસનગર આવ્યા. ત્યાંના બધા હરિભક્તો શ્રી હરિની સન્મુખ આવ્યા. વ્યાસ મોતીરામ, વિપ્ર બળદેવ, દોષી દયારામ, શાહ જયચંદ, શાહ જુમ્મખરામ, સોની પિતાંબર, ગણેશ, અંબારામ, ભાવસાર વનમાળી, હરિભાઈ, પાનાચંદ, પિતાંબર એ આદિ હરિભક્તોના ટોળે ટોળા આવ્યા. વિસનગરની અંદર આટલા બધા ભક્તો રહેતા હતા. એ બધા આવીને શ્રી હરિના ચરણોમાં પડ્યા. એ હરિભક્તો એક એક ફૂલહાર લાવ્યા હતા તે ઘણા પ્રેમથી શ્રી હરિને પહેરાવ્યા. સૌએ એક એક શ્રીફળ લાવીને શ્રી હરિ આગળ ધર્યા. એક એક ફૂલ કે હાર હિલીએ શ્રી હરિ કો પ્રેમ કરી પેરાએ એક એક શ્રી ફલ દરે લાએ એક એક શ્રી ફલ દરે લાએ આનંદયતિ ઉર રહે છાઈ આનંદયતિ ઉર રહે છાઈ. બધા એક એક શ્રીફળ ભગવાનને અર્પણ કર્યું. સૌના હૃદયમાં આનંદ છવાઈ ગયો હતો. હરિભક્તો સિવાયના બીજા લોકો પણ અનંત આવ્યા. ગનતા એનો અંત આવતો નથી. આજના તરંગની અંદર લગભગ મહારાજની આખી સવારીને મહારાજની શોભાનું વર્ણન જ છે. હરિચરિતનું સાગરમાં ઘણા તરંગો એવા આવે છે કે જે તરંગની અંદર ફક્ત ભગવાનની સવારીને શોભાનું વર્ણન હોય, જેના કારણે એની અંદર કોઈ પણ વાત ઉપદેશાત્મક હોતી નથી.
ફક્ત એની અંદર ભગવાનનું ચરિત્ર સાંભળીને ગાવાનું આટલું જ હોય છે. એટલે એવા તરંગ હોય ત્યારે આપણે થોડાક ચરિત્રો એ ગામના પણ સાંભળીએ તો એ હરિભક્તો અહીં આગળ જેના નામ આવ્યા એ ભક્તો કેવા હતા એની થોડી સ્મૃતિ થાય. આની અંદર એક નામ આવ્યું છે ભાવસાર પાનાચંદ. આગળ જે નામ આવ્યા એની અંદર એક નામ આવ્યું ભાવસાર પાનાચંદ કરીને હરિભગત હતા. ઘણા બધા આમાં બધાય ભક્તોના ચરિત્રો જે તે સમયે સંશોધન ન થઈ શક્યા હોય, નહીં તો ભગવાનના ભક્તો છે એમાં કંઈક ને કંઈક ગુણ તો હોય. એ ભાવસાર પાનાચંદ કેવા હતા? તો કે વિસનગરના પાનાચંદ ભાવસાર મહારાજનું અખંડ ધ્યાન કરતા હતા. આવું ચરિત્રોમાં લખ્યું છે, અખંડ ધ્યાન પરાયણ, ભગવાનના સ્વરૂપને વિશે મસ્ત રહેવાવાળા હતા. એ દિવ્ય દ્રષ્ટિને પામી ગયા હતા. ધ્યાન દ્વારા એમને દિવ્ય ચક્ષુની પ્રાપ્તિ થઈ ગઈ હતી અને બધા ધામને અહીં બેઠા થકા દેખતા. શ્રીજી મહારાજે ગઢડા પ્રથમ પ્રકરણના પહેલા વચનાવતમાં એમ કીધું છે, ભગવાનના સ્વરૂપને વિશે મનની અખંડ વૃત્તિ રાખવી એ કઠણમાં કઠણ સાધન છે. ભગવાન સ્વામિનારાયણને વચનામૃત નામ કા જો ગ્રંથ હૈ ઉસમેં ભગવાનને જો પહેલા હી વચનામૃત હૈ ઉસમેં એસા કહા હૈ કે સબસે કઠિન મેં કઠિન સાધન કોણ સા હૈ, કિસ સાધન કો કઠિન કહા જાતા હૈ. આપ ઉપવાસ કરો, માસો ઉપવાસ કરો, અન્ન ન ખાઓ, જલ ન પીવો, તો વો જો હૈ વો કઠિન હૈ. હિમાલય પે જાના કઠિન હૈ, માઉન્ટ એવરેસ્ટ સર કરના કઠિન હૈ, ચંદ્ર પર જાના કઠિન હૈ. તો ભગવાનને વહાં પર બતાયા હૈ, મન કી વૃત્તિ કો અખંડ ભગવાન કે સ્વરૂપ મેં જોડ કર રખના વો સબસે કઠિન બાત હૈ. ઓર યે જો વિસનગર કે પાનાચંદ ભાવસાર જો હરિભક્ત હૈ, અભી ભગવાન સ્વામિનારાયણ વિસનગર નામ કે ગુજરાત કે ગાંવ મેં આયે હૈ, ઓર વહાં પે જો હરિભક્ત લોગ હૈ અભી હમને જો નામ સુને વો સબ સામને લેને આયે હૈ, તો વો હરિભક્ત કૈસે થે ઉસકા પરિચય સ્વામિનારાયણ સંપ્રદાય કે અન્ય ચરિત્ર ગ્રંથ સે મેં અભી કહે રહા હું. તો પાનાચંદ ભાવસાર જો હરિભક્ત થે વો વૈસે થે કે ઉનકી વૃત્તિ ભગવાન કે સ્વરૂપ મેં અખંડ રહેતી થી. ભગવાન કા ધ્યાન ઉનકો રહેતા થા, ઉસકી વજહ સે ઉનકો ભગવાન કે સભી ધામ કૈલાશ, વૈકુંઠ, ગોલોક, શ્વેતદ્વીપ, બદ્રિકાશ્રમ ઓર અક્ષરધામ, સભી ધામ કો વો જૈસે હમ એક દૂસરે કો દેખ સકતે હૈ ઉસી તરહ સે, જૈસે વિડિયો કોલ કરે, ઇન્ટરનેટ પર સર્ચ કરે તો જો ભી હૈ વો દેખ સકતે, ઉસી તરહ વો યહાં બેઠે હુએ સભી ધામ કો દેખ સકતે થે. એસી ઉનકી સ્થિતિ હો ગઈ થી. આવા ભાવસાર પાનાચંદજી હતા એને એવું પણ દેખાતું કે કોઈક હરિભગતને ભગવાન લેવા આવ્યા હોય તો એને દેખાય કે ભગવાન આને લેવા આવ્યા અને કયા ધામમાં મૂક્યો એ પણ દેખાય. ભગવાન સ્વામિનારાયણ કિસી કો અંતકાલ જબ ભગવાન કે ભક્ત કા આતા હૈ તો ભગવાન સ્વામિનારાયણ ઉસકો લેને કે લિયે આતે હૈ, તો ઉસકો લેકર ઉસકે આત્મા કો કિસ ધામ મેં રખા વો ભી પાનાચંદ શેઠ જાન જાતે થે, ઉનકો દિખાઈ દેતા થા કે યે ઇસ ધામ મેં ગયે. તો આ સંપ્રદાયમાંથી જે ગયો હોય એ કયા ધામમાં જાય? આ સંપ્રદાયમાંથી જે ગયો હોય એ કયા ધામમાં જાય? મહારાજને જેવા જાણ્યા હોય એવા ધામમાં જાય. જો ભગવાનને રામ જેવા જાણ્યા હોય કે રામ છે એ સ્વામિનારાયણ છે તો વૈકુંઠમાં જાય. કૃષ્ણ છે એ આ સ્વામિનારાયણ છે તો ગોલોકમાં જાય. કારણ કે એ એવું જાણે છે જે કૃષ્ણ છે એ જ આ મહારાજ છે. તો કૃષ્ણ ક્યાં છે? ગોલોકમાં છે. તો એની ગતિ ગોલોક સુધી થાય. જે એમ જાણે છે નર નારાયણ છે તે જ આ મહારાજ છે તો એ બદ્રિકાશ્રમમાં જાય. કારણ કે એ નર નારાયણ દેવ બદ્રિકાશ્રમના અધિપતિ છે. મહારાજ તો અગાધના અગાધ છે. એને આપણે ઇન્દ્ર જેવા કહીએ ને, ઇન્દ્ર જેવા, તો આપણને ઇન્દ્ર જેવા કરે. જેવા સમજ્યા હોય એવા મહારાજ કરે, જેવા સમજ્યા હોય એવા કરે, એવું જ ધામ આપે. આપણે જાણીએ કે ઇન્દ્ર આવ્યા હતા તો ભગવાન સ્વર્ગમાં મૂકે,
આપણે જાણીએ કે આ કૈલાસમાંથી શિવ આવ્યા હતા એ જ સ્વામિનારાયણ છે, તો કૈલાસ ધામ મળે. જેવા મહારાજને જાણે એવી એને પ્રાપ્તિ થાય. જે એવું જાણે કે શ્રીજી મહારાજ તો સર્વધામ થકી પર અક્ષરધામ ત્યાંના અધિપતિ છે ને, સર્વથી પર છે ને, સર્વોપરી છે ને, એના જેવું કોઈ હતું નહીં, કોઈ છે નહીં, હશે નહીં. તમામ અવતારો એમના મોકલેલા પૃથ્વી પર આવ્યા છે, એ કોઈના મોકલેલા નથી આવ્યા, એ સ્વયં પોતાના સંકલ્પથી આવ્યા છે. આવા વિચાર જેને પાક્કો થઈ ગયો હોય એ ઠેક બ્રહ્મોલમાં પૂગે, નહીં તો સંપ્રદાયના ઇતિહાસોમાં પલાના ગામના ભાઈલાલ બાપા હતા, પલાના ગામના અમોઘાનંદ સ્વામીનો સંઘ હતો, તો બાપા ધામમાં ગયા, ભગવાન લેવા આવ્યા છે, બાપા ધામમાં કહીને ગયા કે મહારાજ આવ્યાનું હું જાઉં છું, બે દીકરાઓને પાછળ ઝઘડો થયો જમીન બાબતે ને લેખ બાબતે, કંઈ લેખ બેક કર્યો નહોતો. ગોપાળાનંદ સ્વામી પાસે આવ્યા, સ્વામીન કે સમાધાન કરો, બે સત્સંગી છીએ ને ઝઘડા રોજ થાય છે. સ્વામી કે બાપાએ કંઈ લેખ નથી કર્યો? ત્યારે બે દીકરાઓ કે કર્યો હશે પણ અમને કંઈ ખબર નથી. સ્વામી કે હમણાં પૂછી લે બાપાને, વાર શું, ફ્લાઇટ મોકલીએ અહીંથી. કેશવજી અંદાજી સ્વામીને, સ્વામી કે જાઓ સમાધિ કરીને ધામમાં, આના બાપાને પૂછો લેખ ક્યાં મૂક્યો છે. સ્વામી અક્ષરધામમાં ગયા, બાપો મળે જ નહીં ને. પાછા આવે સ્વામી, ન્યા તો નથી કે ભાઈલાલ બાપા? તો બાપા ગયા ક્યાં? કહીને ગયા છે ને કે મહારાજ લેવા આવ્યા, તો ગયા ક્યાં? મહારાજ ક્યાં લઈ ગયા? કે ફરી જાઓ, આખું અક્ષરધામ ખોળો, ક્યાંક વાહે બેઠા હોય, બધે તપાસ કરી પણ બાપા ના દેખાને. પાછા આવે સ્વામી નથી. સ્વામી કે બાપા કોની આરે બે હતા? પેલા બે છોકરાને કે તારા બાપાની બેઠક ઉઠક કોની આરે હતી? તો કે એ તો અમોઘાનંદ સ્વામી આરે બેસતા. ઓહો, સ્વામી કે અમોઘાનંદ નંદ પંક્તિના સાધુ, હા, શ્રીજી મહારાજની દીક્ષા આપેલા સાધુ, નંદ પંક્તિના અમોઘાનંદ, એ તો પ્યોર રામાનંદી. કે એ તો રામને જ, એ તો આખી જિંદગી શ્રીજી મહારાજને રામ છે એ જ મારા શ્રીજી મહારાજ છે આવું જાણતા હતા. એટલે અમોઘાનંદ તો વૈકુંઠમાં, જાઓ તમારું પાર્સલ વૈકુંઠમાં મળશે. અને વૈકુંઠમાં ગયા સ્વામી સમાધિ કરીને, ત્યાં અમોઘાનંદ સ્વામી રામાયણ વાંચે ને બાપા ડોલે સ્વામિનારાયણ માળા કરતા કરતા, બાપાને સાંભળતા સાંભળતા રામચરિત્ર સાંભળીને ડોલે. અરે બાપા લેખનું શું છે? લેખ કહો. પેલા બે છોકરા નીચે ઝઘડ્યા છે. કે બાપા કે મારા ઘરની અંદર આ પાટડો છે, પાટડાની અંદર એક ડગડી છે, એને કાઢશો એટલે એમાંથી 500 રૂપિયા નીકળશે અને અંદર લેખ છે મારો લખેલો, મેં મિલકત બધી વેચી દીધેલી છે. આ બાજુ ઉપર સ્વામી સમાધિમાંથી પાછા આવ્યા, ઓલા બે દીકરાઓને કે હાલો ગોપાળાનંદ સ્વામી હારે ગયા, ઘરનો પાટડો ગોત્યો, દીવો કરીને જોયું ડગડી હતી એને ખોલી, અંદરથી 500 રૂપિયા નીકળ્યા, લેખ નીકળ્યો. સ્વામી કે બહુ ફાયદો થઈ ગયો તમને તો, કે બે જણને બાપા ધામમાં પૂગ્યા એ પાકું થઈ ગયું. અને આ તમને, અરે સ્વામી ધામમાં પૂગ્યા નહીં, અમારે તો પ્રશ્ન વધી ગયો. બોલો ને, અમારા બાપા આખી જિંદગી સ્વામિનારાયણ ભજન કર્યું, મંદિર ગયા ને કેટલું કર્યું, સાધુની સેવા કરીને બધું કર્યું, તો અમારા બાપા વૈકુંઠમાં કેમ પૂગ્યા, અક્ષરધામમાં કેમ ના ગયા? ગોપાળાનંદ સ્વામી કે તારા બાપાને અમોઘાનંદ સ્વામીનો મન કર્મ વચન સંઘ હતો, અને અમોઘાનંદ સ્વામી શ્રીજી મહારાજને રામ જ જાણતા હતા. વૈકુંઠાધિપતિ રામચંદ્ર એ જ મને મળ્યા એવા મહારાજ છે આવું અમોઘાનંદ સ્વામી જાણતા હતા. અને તારા બાપાને મન કર્મ વચન સંઘ સ્વામીનો હતો, એટલે સ્વામીના હૃદયની અંદર જે મહારાજના સ્વરૂપ પ્રત્યેની ભાવના હતી એ તારા બાપામાં આવી. તારા બાપાએ કર્યું સ્વામિનારાયણ, ગયા મંદિરે, મહારાજ અંતકાળે લેવાય આવ્યા, પણ મહારાજને તારા બાપાએ રામ જાણ્યા હતા એટલે એને રામનું જ સુખ આવે, એને રામરૂપે મહારાજ મળે ને તો જ સુખ આવે, એટલે એને વૈકુંઠમાં જ મૂકવા પડે. હવે તો ફરી મહારાજ અહીં પૃથ્વી પર આવે અથવા ક્યારેક જન્મ ધરે અને અહીં કોઈ અક્ષરના મુક્ત આવ્યા હોય અને એના દ્વારા શ્રીજી મહારાજની સર્વોપરી ઉપાસના જો પાકી કરે તો અક્ષરધામમાં પૂગે, નહીં તો ગુરુ ચેલો તો થઈ ગયા ને વૈકુંઠમાં. એટલે ગુરુજી વારે વારે આપણને એમ કહે છે કે ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે એ બાબતમાં કોઈ તર્ક નહીં, વિતર્ક નહીં, શાસ્ત્ર નહીં, કોઈ શાસ્ત્રાર્થ નહીં.
જેમ પતિવ્રતા સ્ત્રીને પોતાના પતિ સિવાય બીજે કોઈ જગ્યાએ પ્રતીતિ ના હોય એમ આપણને મહારાજ સિવાય ક્યાંય ના જોઈએ. એટલે કે છે આ પાનાચંદ જોતા જે જે ધામમાં બધાએ જતા એ બધાને જોતા અને જ્યાં મહારાજ મૂકે એને જોતા આવું સામર્થ્યવાળા એ હતા જેનું નામ આવ્યું. બીજું એક નામ આવ્યું સહજુમ્મખરામ, બીજું નામ આવ્યું છે સહજુમ્મખરામ. એની કથા બહુ મજાની છે. વડતાલમાં એકવાર સમયો થયો, તે ગામની ઉગમની તરફ આંબલા હેઠે રાત્રિને સમયે હજારો માણસો ત્યાં આગળ ભેગા થયા સભાની અંદર. પછી મહારાજ ઊભા થઈને વાતો કરતા હતા. એ સમયે આ વિસનગરના સહજુમ્મખરામ એટલે એને શેઠ જુમ્મખરામ કહેતા બધા સત્સંગમાં, એટલે એ જુમ્મખરામ છે ને નિંદ્રા, મહારાજ વાતો કરે અને આ બેઠા બેઠા ઊંઘે, નિંદ્રાએ ઝોકે ચડી ગયા. ઝોકે ચડી ગયા કારણ કે ઊંઘ ક્યારે આવે, ઊંઘ ક્યારે આવે દાદા, જ્યારે નિરાત અને શાંતિ હોય ત્યારે. બરફી ચૂરમાના પીસ કરતા કોઈ દી ઊંઘ ના આવે, આવે ના આવે. મરચાના બોક્સ ભરવાના હોય કે આટલા જ પાઉન્ડ ભરવાના છે દાદા તો આવે હું ના આવે. પણ કથા ચાલી જતી હોય, અમારી નીલકંઠ સ્વામી જેવા સુમધુર ને શાંત વક્તા હોય તો આવી જાય, વહેલી આવે. અને શ્રીજી સ્વામી જેવા હોય તો ઓછી આવે. પણ ઘણી વખત તો દાદા શ્રીજી સ્વામીની કથામાં આપણે તો ભલે તડાકા ભડાકા થતા, કૃપા કહેવાય એને, ભગવાનની બહુ મોટી કૃપા. કેટલાકને ઊંઘ માટે ગોળીઓ લેવી પડે છે તો એ ઊંઘ નથી આવતી દાદા, અને આપણે આમ પડીએ ને તરત ઊંઘ, એ ભગવાનની કેટલી મોટી કૃપા છે બોલો. જુમ્મખરામને શ્રીજી મહારાજ ખબર નહીં કેવી વાત કરતા હશે, તે વાતની અંદર ઊંઘ ચડી ગઈ. તે મહારાજે લાંબો હાથ કરી અને સોટી મારીને જાગૃત કર્યા, એક જવા દીધી સોટી લાંબો હાથ કરીને. બાકી આમ મહારાજનો સ્વભાવ તો બેરખો મારતા, પણ સોટી મારી તેથી જુમ્મખરામને. સભા ઉઠી ગઈ ત્યારે જુમ્મખરામે આવે, સભામાં કાંઈ પૂછાય નહીં, એને ખબર પડી કે ડોલા ખાતો હતો એટલે આ સોટી પડી છે. સભા પૂરી થઈ એટલે જુમ્મખરામે મહારાજના ચન્નારવીન જાલીને પૂછ્યું, મહારાજ તમે મને સોટી કેમ મારી? મહારાજ કે તને ખબર જ છે ને કેમ મારી, પૂછવા એવું કરવા આવ્યો, તને નથી ખબર કે મેં સોટી કેમ મારી? મહારાજ હું હૂતો તો મને ખબર, પણ મહારાજ તમે હૂતા હોય તો આમ સોટી જ નથી મારતા, બેરખો મારો છો, તમારો સ્વભાવ તો બેરખો મારવાનો છે. તો મહારાજ તમે સોટી મારી આજે તો કંઈ કારણથી મારીશ? ત્યારે મહારાજે કહ્યું, હિરણ્યકશિપુ પ્રહલાદને જ્યારે મારવાની આજ્ઞા કરતો હતો ને ત્યારે તું હિરણ્યકશિપુનો એ વખતે સૈનિક હતો, હિરણ્યકશિપુને ત્યાં કામ કરતો હતો, એને કીધું આ પ્રહલાદને માર એવી આજ્ઞા કરતો ત્યારે તું પ્રહલાદને ભક્ત જાણીને એની રક્ષા કરતો હતો. એ પુણ્ય કરીને તે દિવસથી તું ભક્ત થયો છે, પણ એ વખતના તારામાં કંઈક પાપ રહેલા હતા તે આજે મારીને કાઢ્યા. આ જુમ્મખરામ વિસનગરના. મહારાજ કે તારામાં કંઈક પાપ રહી ગયું હતું એ સમયનું, તું ભગત તો થઈ ગયો પણ પાપનો ભાગ તારામાં રહી ગયો હતો, એ મારીને કાઢ્યો. અને મહારાજે એ દિવસે જુમ્મખરામને સોટી મારી, ત્યારથી એને મહારાજની મૂર્તિ અખંડ દેખાવા માંડી. એ સોટી પડીને એની યારે ચમત્કાર શું થયો, પાપ ભાગ્યા અને મૂર્તિ ઘરી ગઈ અંદર. તે જ્યાં જોવે ને આ મૂર્તિ દેખાય, કશું દેખાય જ નહીં, બીજું કાંઈ દેખાય ને મૂર્તિ જ દેખાય. સારું થયું ખરાબ થયું? સારું થયું ને, સારું થયું ને કે ખરાબ થયું? આપણને જ્યાં જોઈએ ત્યાં મૂર્તિ જ દેખાય, બીજું કાંઈ દેખાય જ નહીં, તો પછી ખાવું પીવું ઘી ગોળ ને લાડુનું શું થાય? પણ એ ખવાય જ નહીં, મૂર્તિ જ દેખાય. ખાવ શું? મૂર્તિ જ દેખાય બધે, કોઈ વસ્તુ ના દેખાય, કોઈ વ્યક્તિ ના દેખાય, કાંઈ ના દેખાય, મૂર્તિ જ દેખાય. જેવી રીતે આપણી આ આંખો છે, એ આંખોને એકદમ આમ સામે મૂર્તિ મૂકી દીધી હોય ને આપણને એક બોક્સમાં બંધ કરી દીધા હોય અને બસ આમ ખાલી એટલો જ પ્રકાશ હોય કે આપણે જોઈ શકીએ ને આમ સામે મૂર્તિ, તો શું દેખાય બધી બાજુ? મૂર્તિ જ દેખાય ને, બીજું શું દેખાય?
એવું થઈ જાય, હવે ક્યાંય બીજું દેખાય જ નહીં, આંખની કીકી ઉપર ચોંટાડ દે મૂર્તિ, આ આંખની કીકી છે એની ઉપર જ આમ છે જે લેન્સ ઉપર જ મૂકી દે તો પછી શું દેખાય? એ જ દેખાય, જે મૂકી હોય એ જ દેખાય ને, ત્યાંથી આમ બહાર દૂર જવાનું હોય તો ત્યાં જ ચોંટાડી દીધી હોય તો એ ઝુમ્મખરામને મૂર્તિ જ દેખાય. તે મૂંઝાયો, મહારાજ પાસે આવીને રોવા માંડ્યો. મહારાજે પૂછ્યું, શા સારું રૂવે છે? તો કે તમારી મૂર્તિ મને સર્વક્રિયામાં દેખાય છે, તેથી હું વ્યવહારિક ક્રિયા કેવી રીતે કરું? અને મારા માતા પિતા વૃદ્ધ થયા છે, મારો ભાઈ પણ નાનો છે, એ સર્વેનું પોષણ સી રીતે કરવું? પછી મહારાજ કે, જા, તારે સારું ના પડ્યું ને આ મૂર્તિનું, જે આવે નહીં દેખાય. ત્યારે ઝુમ્મખરામ કે, એવું નહીં મહારાજ, આ તો સારું છે મૂર્તિ દેખાઈએ તો, પણ મહારાજ એમ નહીં, જ્યારે કલાક બે કલાક હું ધ્યાન કરું ને ત્યારે દેખાય, પછી હું ધ્યાન મૂકી દઉં તો પછી મને ના દેખાવા જોઈએ, પછી મને મારું કામ કરવા દેજો, હલવાડી ના દેતા, બે કલાક બરાબર છે પણ પછી મને છૂટો કરી દેવાનો. ત્યારે મહારાજ કે, જાઓ, તમે જ્યારે સંકલ્પ કરશો ને ત્યારે દેખાશે. એ ઝુમ્મખરામ હતો ને, એ પોતાના દેહ નિર્વાહને અર્થે પછી દક્ષિણની અંદર ગયા હતા, અને ત્યાં પોતાનો નાનો ભાઈ મુગટરામ હતો, એ માંદો પડ્યો. જો ઓલો હિરણ્યકશિપુને ત્યાં કામ કરતો હતો, આ મુગટરામ એ વિસનગરનો જ હતો, એનો ભાઈ, એ માંદો પડ્યો. તે સમયે શ્રીજી મહારાજે દર્શન કહ્યું કે આજથી દસમે દિવસે અર્ધરાત્રિ સમયે તને અમે તેડવા આવશું અને સાથે 25 પાર્ષદ લાવશું. તે પાર્ષદ બંદૂકોના અવાજ કરશે તે સમયે તારા પાસે જે હશે તેને અમારા દર્શન થશે. આ મુગટરામને મહારાજ આવું કહી ગયા, પાર્ષદોને લાવશું અંતકાળે અને બંદૂકના ભડાકા કરશે, ત્યારે જે હશે તેને અમારા દર્શન થશે, તારી પાસે જે બેઠું હશે એને દર્શન થશે. કારણ કે મહારાજ કોઈને લેવા આવે ને, ભગવાનના સંત કે ભક્ત અને કોઈને પણ લેવા આવે તો મહારાજને કેવું છે કે જેને દેખાવું હોય એને જ દેખાય, એવું નહીં લેવા આવે. આપણે 25 વ્યક્તિ બેઠા છે, 25 નહીં 5000 વ્યક્તિ બેઠા છે, 5000 વ્યક્તિ બેઠા છે આપણે, અને એની વચ્ચે મહારાજ પધારે તો મહારાજને જેને દેખાવું છે ને એને જ દેખાય. 4999 નથી દેખાવું ને તો બિલોરી કાત લઈને બેઠા હોય ને તો એ ના દેખાય, અને એકને દેખાવું છે ને તો એ આંખ બંધ કરી દે ને તો એ દેખાય. ભગવાન પાસે એવો જાદુ છે ને, એટલો તો ભગવાન રાખે જ ને. જેને મળવું છે ને એ 5000 માણસ જાહેરમાં બેઠેલું હોય એમાંથી એક જ વ્યક્તિ સાથે ભગવાનને વાત કરવી છે તો એ વ્યક્તિ સાથે વાત કરીને એને મળીને એને કંઈક જણાવવું હોય તો જણાવી દે છે, એને કંઈક કહેવું હોય તો કહી દે છે. મિત્ર જેમ કાનમાં કહી દે એમ કાનમાં આવીને એને કહી દે અને જતા રહે. 4999 ગમે ના પડે ક્યારે આવી ગયા અને ક્યારે જતા રહ્યા, શું કહી ગયા ને ક્યારે કહી ગયા એની ગમ ના પડે. ભગવાનનું કાર્ય એવું છે, જગતથી હાવ નોખું છે એટલે મનાય નહીં જગતને. જ્યારે જ્યારે શ્રીજી મહારાજે જ્યારે જ્યારે કોઈને દર્શન દીધા છે, પૂર્વેના ચરિત્રોમાં પણ આવે છે, વર્તમાન કાળે પણ એમ જ થાય છે, એવું આપણને જેને જેને એવા અનુભવ થયા છે એના દ્વારા આપણને ખબર પડે છે કે એને પણ આવો જ અનુભવ થયો. પૂર્વે પણ એમ હતું કે એકને દેખાયું, બાકીના બધા બેઠા જોઈએ, એને કોઈને ના દેખાનું. હવે એ આવીને કે મને ભગવાન આમ કહી ગયા, એવા ભગવાનના એવા સ્થિતિવાળા સંતો ભક્તો એની વાત કરું છું, ખાલી દંભીની વાત નથી કરતો. ભગવાન મને કહી ગયા આમ, એમ કે તો 4999 મનાય કે ના મનાય? ના મનાય. જો બુદ્ધિથી કળિયુગની દ્રષ્ટિએ જોયો તો ના મનાય, પણ જો ભગવાનનો ખરેખરો એવો ભક્ત હોય, દાદા ખાચર જેવો હોય, નરસિંહ મહેતા જેવો હોય, તો ભગવાન એને કહી જાય, એને દર્શન દે, એને નાચતો ભગવાન દેખાય, એને હસતા ભગવાન દેખાય, એને દોડતા ભગવાન દેખાય. ગોપાળાન સ્વામીએ કીધું, એ બેને તો અતિ મિત્રતા વર્તી હોય, ભગવાનના જે મુક્ત હોય, અક્ષરધામના જે સત્પુરુષો છે, એને અને ભગવાનને તો અતિ મિત્ર ભાવ વર્તતો હોય. ક્યારેક ભગવાનને એને કંઈ કહેવું હોય તો કહી દે, એને ક્યારેક ભગવાનને કંઈ કહેવું હોય તો કહી દે, ભગવાનને આને કંઈ પૂછવું હોય તો પૂછી લે, બંને એકાબીજા સાથે એક મેક હોય. સ્વામી આવી વાત સભામાં કરી, ગોપાળન સ્વામીએ. ત્યારે ત્યાં સભામાં બેઠેલા એક વ્યક્તિએ એવું પૂછ્યું, સ્વામી, એવા પુરુષ અત્યારે પૃથ્વી પર હશે? કેવા પુરુષ?
ભગવાન જેની આરે આવી મિત્ર ભાવે વર્તે એવા પુરુષ અત્યાર પૃથ્વી પર હશે? વાત કોણ કરે છે? ગોપાળન સ્વામી. અને ગોપાળન સ્વામી પૂછે છે કે એવા પુરુષ હશે, એનો અર્થ શું થયો? એનો અર્થ એ થયો કે એ સભામાં બેઠેલા જે વ્યક્તિએ પૂછ્યું એના હૃદયમાં એટલું તો પાકું છે, ગોપાળન સ્વામી તો એવા નથી, તો જ પૂછે ને, નહીં તો શા માટે પૂછે? ગોપાળન સ્વામી પૂછ્યું કે એવા પુરુષ અત્યારે કોઈ હશે? કોઈ હશે એટલે ખરેખર પૂછવું જોઈતું તો એવું જોઈએ ને, ખબર હોય તો કે ગોપાળન સ્વામી આપ તો એવા છો પણ બીજા કોઈ એવા છે, આવું પૂછવું જોઈએ. પણ એ એમને પૂછ્યું છે શું કે એવા પુરુષ અત્યારે પૃથ્વી પર હશે? ગોપાળન સ્વામી કે આપણાથી ચાર હાથ છેટે હોય, આપણાથી ચાર હાથ છેટે હોય જો ઓળખાય તો, ઓળખાય તો. એટલે ભગવાનનું કાર્ય એવું છે, હું એ કહેવા માગુ છું, ભગવાનને જેને મળવું છે એને સેપરેટ હજારોની વચ્ચે મળી શકે છે. એને એવું ના કહેવું પડે રૂમમાં એ મળીએ, ભગવાનને એવું ના કહેવું પડે. આપણે કોઈને એકાંતમાં મળવું હોય તો આપણે શું કહેવું પડે? આમ રૂમમાં હાલો ને, આમ ખૂનામાં હાલો, આપણે મળવું છે એમ કહીએ ને. ભગવાનને એવું ના કહેવું પડે. ભગવાન લાખો માણસ વચ્ચે પોતાના ભગત માટે રૂમ તૈયાર કરી દે છે, સાઉન્ડ પ્રૂફ રૂમ, સાઉન્ડ પ્રૂફ રૂમ. કોઈ દિવસ દેખાય નહીં એવી રૂમ, એને જોઈ પણ ના શકાય. બોલો, જોઈ પણ ના શકાય કે આ ભગવાન, અને સંભળાય પણ નહીં એવી રૂમ તૈયાર કરે છે. દસ જણ આમ હોતા હોય, દસ જણ અહીં બાજુમાં આમ બે બે હાથ છેટે પથારી કરીને હોતા હોય, ભગવાનને એક જ વ્યક્તિને રાત્રે મળવું છે, એક જ વ્યક્તિને મળવું છે. અને બાકીનો છે એ જાગે છે, એ હોતો નથી, જાગતો છે પથારીમાં. રાત્રે બે વાગ્યા છે, જેને મળવું છે એ જાગે છે, અને બીજો વ્યક્તિ જાગે છે, એ આંટા મારે છે. ભગવાન બે વાગે ઓલાને પથારીમાં મળીને જાય ને, તો ઓલો આંટા મારતો હોય ને તોય ના દેખાય. ભગવાનનું એટલું ચમત્કારી કામ છે. એમને જો એવું છે કે મારે બીજાને દર્શન આપવા છે, તો જેની માટે આવ્યા હોય એને આપે, બીજાને આપે, પણ નથી આપવા તો ના આપે. એટલે ભગવાને એમ કીધું મુગટરામને કે હું જ્યારે અંતકાળે તને લેવા આવીશ દસ દિવસ પછી, ત્યારે બંદૂકના ભડાકા થાય ત્યારે જે તારી પાસે બેઠા હશે એને દર્શન થશે. મુગટરામે આ બધી વાત કરી પછી, એ વખતે મુગટરામે ઝુમખરામને કહીને કહ્યું કે આ ડોસા ડોસીને મારી પાસે આવવા દેશોમાં, એના મા બાપને આવશે તો હું બચકું ભરીશ, હું બચકું ભરીશ કે જો આવશે તો. કેમ આવે એની કહાની પણ જોરદાર છે. આ વિસનગરના ભક્તોનું આવ્યું ને, એટલે મેં કીધું સવારીનું વર્ણન તો હમણાં આપણે સાંભળી લેશું, પણ આ ચરિત્ર મને ગમ્યા. શા માટે? તો કે રામા અવતાર વખતે એ બે ક્ષત્રિય હતા. કોણ? એના મા બાપ બંને ક્ષત્રિય હતા, અને હું ઋષિ હતો. મુગટરામ કહે છે હું ઋષિ હતો ને આ બે ક્ષત્રિય હતા, તે વનમાં રહેતો હતો હું. ભરતજી રામચંદ્રજીને મળવા આવ્યા ત્યારે આ બે એની સાથે હતા, રામચંદ્રના સિપાહીઓ તરીકે. એને કરીને મારી પર્ણકુટી તાની હતી, આ લોકોએ મારી ઝૂંપડી તોડી નાખી હતી રમતમાં ને રમતમાં, હું ઋષિ હતો. તે વખતથી મારે એની ઉપર વેર છે. ક્યાં ત્રેતા યુગનું વેર? છોકરા તરીકે જન્મ્યો છે, હા, વેરી છે, પણ શાના તરીકે જન્મ્યો છે? એટલે જ્યારે એવા દીકરા સમજાય ને ત્યારે સમજવાનું કે આ કોક મારા જન્મનો વેરી છે, લેનદાર આવ્યો છે, દેનદાર નથી, લેનદાર છે. ઘણા છોકરા જુઓ ખર્ચો કર્યા જ કરે બાપાને, એને ત્યાં છોકરા થાય તો હજુ પાલન પોષણ બાપાને કરવાનું, એના છોકરાને ચોકલેટ લેવી હોય, કપડાં જોતા હોય તો બાપા પાસે માગે, એને કપડાં બાપા હજુ પહેરાવે, કારણ કે લેનદાર જ હોય, એવા લેનદારો આવે. આ બધું પુત્ર પુત્રી મા બાપ આ બધા સંબંધ ઋણાનું બંધનથી છે. જેના ઋણાનું બંધન પૂરા થઈ જાય એ છૂટા થઈ જાય ત્યાંથી, અને જેને ઋણાનું બંધન હજુ હોય, લેનદાર હોય કે દેનદાર હોય જે હોય, પણ ત્યાં પછી રોકાવું પડે. એને બે ક્ષત્રિય હતા, હું ઋષિ હતો, પછી એને મારી પર્ણકુટી તાણી, એ વખતથી મારે વેર છે, તેથી વખતો વખત એને ત્યાં હું જન્મ લઉં છું. વખતો વખત, એક વખત નહીં, કેટલાય જન્મો હું લઉં છું. બોલો, આવું આવું કંઈ સમજાઈ જાય? આપણે ત્યાં કોઈ છોકરાનો જન્મ થયો હોય અને આપણને સમજાય છે કે આ તો મારો વેરી છે તો હેત રે ના રે હેત.
મોટોય ના કરીએ કે ને એવું થઈ જાય. પણ વેર વાળવા વખત મળતો નથી. આ કે છે મને વેર વાળવા વખત નથી મળ્યો અને આ વખતે તો મહારાજ તેડી જશે ને મહારાજનો ભગત થયું છે, ભગત થયો છું એટલે ફરી જન્મવું નહીં પડે, હવે વેર લેવા જન્મવું નથી, મેં માઇન્ડમાંથી કાઢ નાખ્યું છે. પણ હમણાં આ મને 10 દિવસ હવે મરવાના બાકી છે ને એમાં વિચાર આવો આવે છે કે બચકું ભરલો, એટલે એમને તો મોકલતા જ નહીં મારી પાસે. પછી ઝુમખરામે ડોસા ડોસીને મુગટરામ પાસે જવાની ના પાડી કે તમે જતા નહીં એની પાસે હમણાં. પણ મા બાપને હેત કેવું હોય કે મારો નાનો દીકરો, ઉંમર નાની છે અને આને રોગ લાગુ પડી ગયો છે, હાજો થતો નથી, તું ભગવાનને પ્રાર્થના કર. એટલે એ બે જણા રોતા રોતા ઝુમખરામે ના પાડી દી તોય પેલા મુગટરામને એટલું બધું દુઃખ થયું ને શરીરમાં, કારણ કે આ દેહને છૂટવા માટે કાં તો ભગવાનને બહુ જ પ્રેમ ને હેત હોય તો એ રીતે દેહ છૂટી જાય સ્વતંત્ર રીતે, પણ મોટે ભાગે દેહને છોડાવવા માટે ભગવાનના ભક્તને ભગવાને કોઈક રોગ પ્રેરવો પડે છે. રોગ પ્રેરે ને તો પછી દેહમાંથી વૈરાગ થાય, બધું પચી જતું હોય, લાડવા પચી જાય, બધું જ પચી જાય તો દેહ છોડવાની ઈચ્છા થાય. દુખાવો ના હોય શરીરમાં, ક્યાંય વા ના હોય, કાંઈ કોલેસ્ટ્રોલ ના હોય, એટેક ના હોય, કેન્સર ના હોય અને હજુ શેરે શેર ઘીના 4 લાડુ જમી જતા હોય દાદા, તો થાય દાદાને કે દેહ છોડવો છે? ના થાય. પણ દેહની અંદર ઝાડા ઝાડા થઈ જાય ને બધી બાજુ પર તમારે ઉલટી થાય ને કાંઈ ટકે નહીં, શરીરની અંદર પગ હરખું કામ ના કરે ને આંખો હરખી કામ ના કરે ને કાન હરખા કામ ના કરે, એટલે વરહ બે વરહમાં તો શું બોલે બધાએ. હવે મહારાજ જો લેવા આવે ને તો સારું છે, લાડવા પચતા હોય તો ના કે, લાડવા પચી જતો ને એમ કે મહારાજ જ્યારે આવે ત્યારે જવું છે, ભાઈ એમ ના કે આવે આવે તો સારું છે, એમ કે જ્યારે આવે ત્યારે જવું છે. પણ જો બીમાર પડે ને તો જલ્દી આવે મહારાજ છુટકારો કરો તમે. એટલે મુગટરામને મહારાજે રોગ પ્રેર્યો, રોગ પ્રેર્યો એટલે એવો ભયાનક તાવ આપ્યો, એનાથી તાવ આપ્યો કે એનાથી સહન જ ના થાય, તો હું કાઢા કરે ખાટલાની અંદર અને એની અંદર આ મા બાપને હેત માય નહીં. ઝુમખરામે કીધેલું તમે જાતા નહીં નજીક, પણ તોય મા બાપથી હેત રહ્યું નહીં, તે દીકરાની નજીક ગયા. બેટા મુગટરામ, બેટા મુગટરામ તને બહુ બહુ પીડા થાય છે, આમ કીધું ત્યાં મુગટરામે કૂદકો માર્યો અને સીધું બચકું ભર લીધું બેયને. મુગટરામ કે હાશ આવે વેર હમ્યું કે આ મહારાજે જ કરાવ્યું ને મહારાજ, કે આ જન્મ કેટલા વખતથી આ વેર લેવા કરે છે એના કરતાં બધો વિધિ પતાવી દેતું, એટલે અક્ષરધામમાં આવે એ ધામમાં બેઠો સંકલ્પ ના કરે બચકું ભરવાનું રહી ગયું. ઠેક ત્રેતા યુગનો ઋષિ હતો ને તે દિવસનું ઝૂંપડું નાખેલું ને તે દી તોડી નાખેલું એ વેર હજુ આજે આજે લે છે. એટલે ઘણી વખત આપણને લાગે ને કે હું તો હાવ સીધો છું અને મેં કોઈનું કંઈ લીધું નથી તોય મારું કેમ લોકો લઈ ગયા, એ સમજવાનું. કોક જન્મમાં આપણે ત્રાપ નાખી હશે અને આ જન્મે હવે ભગવાનને શું કરવું છે, આપણું 0-0 બેલેન્સ કરવું છે. ભગવાન કે હવે ફરી જન્મ નથી ધરાવો, એટલે ભગવાન કે જેટલાને લેવાનું બાકી છે ને આશિત ભાઈ એ બધા લઈ જાઓ, જેટલાને બાકી છે બધા લઈ જાઓ, મિત્ર રૂપે આવીને લઈ જાઓ, ભાઈ રૂપે આવીને લઈ જાઓ, બાપા રૂપે આવીને લઈ જાઓ, કાકાના છોકરા રૂપે આવીને લઈ જાઓ, મામા કાકાના ફોઈના દીકરા રૂપે આવીને લઈ જાઓ, બેન રૂપે આવીને લઈ જાઓ, દીકરી એ કોઈ પણ રૂપમાં આવે અને લઈ લે, એના ભાગનું લઈ લે. ભગવાન જ એવી રચના કરે, એવો જન્મ આપે કે તારે લેવાનું બાકી છે ને આ મારો ભગત છે, હવે એને તો છેલ્લો જન્મ છે, ફરી આપવા નથી આવવાનું, એના કરતાં એક કામ કર તું કાકાનો છોકરો થા, લઈ લે ઉછીના, ફરી આપવાના જ નથી તારે, કારણ કે તારે તો 10 જન્મથી લેવાના બાકી છે. એટલે વ્યાજ સહિત ગણે આને 10,000 લીધા હતા 10 જન્મ પહેલાં, હવે એને વ્યાજ સહિત ગણે તો આજે 1,00,000 રૂપિયા થયા, એટલે 1,00,000 લઈ લે, તાર ચૂકવવાના જ નથી. ઓલો લઈ લે ને આપે જ નહીં પાછા, હવે આપણને શું બળતરા થાય? હારો કાકાનો દીકરો જાન્યો ને મેં દીધા ને મને હવે પાછા નથી દેતો, ભાઈ પાછા ક્યાંથી દે, 10 જન્મના વ્યાજ તો ગણ એ બાકી છે. એ ભગવાન ચોપડો નથી બતાવતા ને એટલે આપણને વ્યક્તિએ વ્યક્તિએ ધોખો થાય કે આને આમ કેમ કર્યું, આને આમ કેમ કર્યું. પણ ખરેખર એક વસ્તુ યાદ રાખવી કે આપણે ભગવાનને જ્યારે દિલથી ભજીએ છીએ, આપણે છેલ્લો જન્મ કરવા આટલી મહેનત કરીએ છીએ, તો પછી આપણું કંઈક આગું પાછું તોય થાય છે
તો કારણ વિના નહીં થતું હોય. જે આપણે માલિક જ ભગવાનને માન્યા છે તો પછી કંઈક થાય છે તો સમજવાનું કે આ લેણદાર છે, લઈ ગયો. આપણે નથી ઓળખતા પણ કોક જન્મનો છે. આપણા કેટલાય ભક્તો છે તે આવું બહુ થાય, કપટ થાય. હા, જાણી જોઈને પછી કપટ કરાવે એવા માણસ જોડે આપણે સંબંધ રાખીએ તો એ તો પ્રોબ્લેમ થવાનો જ છે. એમાં કંઈ લેણદાર ના હોય, એ ના હોય તો એ પછી જાય. પણ આપણે જેની ઉપર વિશ્વાસ હોય કે આ વ્યક્તિ કોઈ દી આવું નહીં કરે, એવા વ્યક્તિને કંઈક લેવા દેવાનું થાય. સગ્ગો ભાઈ છે, ઇન્ડિયાની જમીન તમે એને ખેડવા આપી રાખી છે કે ભાઈ આપણે તો અમેરિકામાં છે, એને દઈ દો. એ ખેડે છે ને એ કરે છે ને કાંઈ ઉપજ કે આપણને કંઈક એને બતાવવાનું નહીં, કાંઈ નહીં. પછી તમે જ્યારે એમ કીધું કે હવે ભાઈ મારા નામે કંઈક આ કરો કે મારા દીકરાના નામે કરો, અને ત્યારે એ ફરી જાય ના દે, તો સમજવાનું. હવે જો આ મા બાપને ત્યાં છોકરો જો વેર લેવા જન્મ્યો હોય તો ઓલો ભાઈ રૂપે આવ્યો હશે, એનું કંઈક આપણે આપવાનું બાકી છે, લઈ લીધું, વાંધો નહીં, છોડી દો. પછી એને માઇન્ડમાં નહીં રાખવાનું. ઘણી વખત શું થાય, હા આપણે પ્રયત્ન કરીએ કે આપણી પાસે આવે પણ ના આવ્યું, પછી એને વાગોળ્યા કરીએ ને ઘૂંટ્યા કરીએ કે આવ્યું નહીં, આવ્યું નહીં, આવ્યું નહીં, આવ્યું નહીં, તો ભજનેય બગડે ને બેય બગડે. એ મુંગટ રામે પછી બચકું ભર્યું, રાડ પાડી ઝુમ્મખરામ દુકાનેથી દોડી આવ્યા અને કહ્યું, મુંગટ રામ શું કર્યું ત્યાં? તો કે બસ હવે વેર મટી ગયું, કે મને હવે વાંધો નહીં મહારાજ લેવા આવે તો. પછી ત્રણ દી પછી મહારાજ પછી ઝુમ્મખરામ ઓલા બેન કે મેં તમને ના નહોતી કહી કે તમે જાતા નહીં? તો કે પણ દીકરો આપણો ને નાનો હતો ને કેટલું દુઃખ થાય, તો અમે બે માવતર કહેવાય એટલે અમે દોડીને ગયા. અરે પણ તમે માવતર નહીં, તમે એને વેરી દેખાવ છો, હવે જતા નહીં પાહે કે. અને પછી મારા ત્રણ દી પછી એ મુગટરામને ધામમાં લઈ ગયા. આ વિસનગરના મુગટરામને ઝુમ્મખરામની મેં વાત કરી, બંને ભાઈઓ હતા. બહુ એના એક બે ચરિત્રો બહુ રોચક છે, હજુ બીજાય ચરિત્રો છે. પણ આ મહારાજ આવી રીતે વિસનગરમાં આવ્યા છે અને ત્યાંના ભક્તો સામે આવ્યા. પુરવાસી ઓરયાએ અનંતા ગિનત ગિનત નયાવત અંતા, અમલદાર પુરવાસી જે હા અસવારી લે આયે તે હા, અસવારી લે આયે તે હા. હરિભક્તો સિવાયના બીજા લોકો પણ અનંત આવ્યા, ગનતા ગનતા તેનો અંત આવતો નથી. પૂરમાં રહેતા સરકારી અમલદાર પણ સવારી લઈને આવ્યા. જેટલા ડંકા નિશાન અને વાજિંત્ર હતા તે બધું લાવ્યા હતા. રણસિંગુ, ભેર, તુરાઈ, ત્રાંસા, ઢોલ એવા બધા વાજિંત્રો નિરંતર વાગતા જ હતા. શ્રીહરિની સાથે જે રાજાઓ હતા તે અંબાડીવાળો હાથી લાવ્યા. શ્રીહરિ આવીને તે હાથી ઉપર બેઠા અને તે રાજા જ હરખભેર ચામર કરવા લાગ્યા. તે હાથીને સોનાના શણગારોથી સજાવ્યો હતો, તેવી જ સજાવેલી અંબાડી તે હાથીના ઉપર મૂકી હતી. તે અંબાડીના ઉપર સોનાના 10 કળશ સોહામના લાગતા હતા. મહારાજની ભવ્ય સવારી વિસનગરના રાજાએ કાઢી. અંબાડીને સોનાની 6 થાંભલીઓ હતી, તે વિચિત્ર પ્રકારથી શોભાળી હતી અને છજાની ઉપર 2 સોનાના કમળ ઘણા જ શોભતા હતા. શ્રીહરિ તે હાથી ઉપર બેઠા સ્વરૂપના ઉપર અત્યંત શોભા ધારણ કરી હતી. સુગંધથી ભરેલું કેસરયુક્ત જે ચંદન તે શ્રીહરિના લલાટમાં હેતથી ચર્ચ્યું હતું. શ્રીહરિએ ઝરિયાની વસ્ત્ર પહેર્યા હતા, સુવર્ણના બધા શણગાર ધાર્યા હતા, મોતીના તોરા અને મોતીના હાર તે વેળાએ અંગો ઉપર ધાર્યા હતા. આ રીતે શ્રીહરિ ચાલતા થયા અને દરવાજા પાસે આવ્યા. ગામને ફરતો સારો કોટ હતો, કોટમાં વચ્ચે બુરજ હતા. વિચિત્ર પ્રકારના કાંગરા હતા, બધા દ્વાર પણ વિચિત્ર હતા. તે દ્વાર તો ઊંચે આસમાન સુધી હતા, તેની શોભાનો કોઈ પાર ન હતો. તેના બારના કમાડ સોને મઢેલા હતા, દરવાજામાં મોતીના તોરણ બાંધ્યા હતા. દરવાજાનો ઘાટ ઘણો સુંદર હતો, તેના જેવો ઘાટ બીજે કોઈ પૂરમાં ન હતો. કોટની બહારના ભાગમાં પાણી ભરેલી ખાઈ સોહામની લાગતી હતી. વિસનગર પૂર એવું સોહામનું હતું તેને શ્રીહરિ જોઈ રહ્યા હતા. પૂરને ફરતા ચોતરફ અપાર બાગ બગીચાઓ વિવિધ પ્રકારના હતા, જાત જાતના વૃક્ષો તેમાં હતા. તેનાથી તે બાગ બગીચાઓ અતિશય શોભતા હતા. જાત જાતના પંખીઓ જે ત્યાં હતા તે શ્રીહરિને દેખીને હરખભેર કલરવ કરવા લાગ્યા. તેનાથી વન અને વૃક્ષો પડછંદાથી ગાજી રહ્યા હતા. શ્રીહરિ રાજમાર્ગમાં આવી ગયા.
તેમાં અપાર શોભા કરી હતી. જેટલા મંગળમય પદાર્થો કહેવાય છે એ બધા બજારમાં સજાવીને રાખી દીધા હતા. સિદ્ધ પદ મેં શોભા જ્યુકીને તિસવિદ ઈહા કર દીને પુરકે જન કહાવત જેતા પુરકે જન કહાવત જેતા બજાર મે આઈ ઉભે સબ તેતા બજાર મે આઈ ઉભે સબ તેતા ભીર ભઈ સગન યતિ આઈ ઘર કે કામ સબ દીને બહાઈ શ્રી હરિવર કે દર્શન હોતા ઉભે રહે આઈ કરી મન પ્રીતા. વિસનગરના અંદર સિદ્ધપુરમાં જેવી શોભા કરી હતી એવી જ શોભા વિસનગરમાં પણ મહારાજે કરી. જેટલા પૂરજનો હતા એ બધા બજારમાં આવીને ઊભા હતા. એક સામટા લોકો આવી જવાથી ઘણી મોટી ભીડ થઈ હતી. સૌએ ઘરના કામ અધૂરા પડ્યા મૂક્યા હતા. શ્રીના દર્શન કરવા માટે મન પ્રસન્ન કરીને સૌ ઊભા હતા. બધા જ લોકોએ હાથમાં ફૂલહાર લીધા હતા, તે શ્રીહરિ નજીક આવે ત્યારે પહેરાવતા. ગામના જેટલા લોકો હતા ને ભીડ થઈ, બધાએ હાથમાં ફૂલહાર રાખ્યા. મહારાજને બધાએ હાર પહેરાવે, એક એક વ્યક્તિ હાર પહેરાવે. સૌ ગુલાલના થાળ ભરી ભરીને લાવ્યા હતા. તેને ધર્મના લાલ પધાર્યા છે તેના ઉત્સાહમાં ઉડાડવા લાગ્યા. હાર બધા પોતપોતાનો લઈને આવ્યા હતા, હાર રાખ્યા નહોતા. એવું નહોતું કે એના સત્સંગીઓએ હાર રાખ્યા હતા, બધાએ પોતપોતાનો હાર લઈને આવ્યા. ગામની બધી સ્ત્રીઓ મકાનના ગોખમાં અને અટારીઓમાં મોતીના થાળ ભરી ભરીને ઊભી હતી. ત્યારે પાર ન આવે તે રીતે શ્રીહરિને વધાવતી હતી, અપાર પુષ્પોની વૃષ્ટિ કરતી હતી, કેસર ચંદનનો વરસાદ કરીને પૂર્વાસી લોકો આનંદ માનતા હતા. શ્રીહરિ બજારમાં ધીરે ધીરે આગળ વધતા હતા અને લોકો જઈ જઈ એમ એક ધારા બોલતા હતા. વિસનગરના મહાજનોએ દુકાનોને વિચિત્ર રીતે સજાવી હતી. શ્રીહરિ પધારે છે તેમ સાંભળીને તો બધાને આનંદ વ્યાપી ગયો હતો, બધાએ રાજી થઈ ગયા. પણ એક વિસનગરની અંદર જબરો હતો, શોભારામ નાગર. એવો હતો, એને બ્રહ્મ રાક્ષસની રીત રાખી હતી. વરસાદ વરસે ત્યારે બધી જ વનસ્પતિ લીલી થાય, પણ જવાસો ફૂંકાઈ જાય. અજવાળું થાય ત્યારે બધા પક્ષીઓને દેખાય, પણ ગુવાળને ન દેખાય. એવી જ રીતે ભગવાન અને ભગવાનના સંત છે ને, એનો પ્રતાપ, એના વિશેનો ભાવ સામાન્ય જીવને પણ થઈ જાય. તમે જો આ સત્સંગની અંદર જે લોકો સ્વામિનારાયણ સંપ્રદાયના નથી, બરાબર, સ્વામિનારાયણ સંપ્રદાય જેને જન્મથી નથી મળ્યો એવા વિનયજી છે, ઓલા પ્રાણી લાવે છે, જેને જન્મથી સ્વામિનારાયણ ભગવાનનો યોગ નથી, જેને જન્મથી સ્વામિનારાયણ સંપ્રદાય શું છે એની પણ ખબર નથી, જેને હજુ પણ સંપૂર્ણ સર્વોપરિતા મહારાજની શું છે એનો ખ્યાલ પણ હજુ નહીં આવતો હોય, પણ એને જો ભગવાનના સંતોને એક વખત જોયા, બે વખત જોયા, દસ વખત, પંદર વખત મળવાનું થયું તો હેત થઈ ગયો કે સાધુ બહુ સારા છે. પણ સ્વામિનારાયણ સંપ્રદાયમાં જ જન્મેલો હોય અને એને જન્મથી મહારાજ મળ્યા હોય તો બધાને થાય એવું કે આ બહુ સારા છે, એને કંઈક જુદું દેખાતું હશે. આ નથી જન્મ્યો એને હવડું દેખાય છે, જે જન્મ્યો છે એને હવડું દેખાય છે. કેવી દશા છે, આ વિપરીતપણું કહેવાય એને. એટલે ભગવાન વિશે કોને ક્યારે ભાવ થઈ જાય કાંઈ નક્કી નહીં. આ બ્રાહ્મણ હતો, શોભારામ બ્રાહ્મણ હતો, પણ એને એકલાને આનંદ ના થયો. અને શ્રીજી મહારાજ જ્યારે વિસનગરથી પરત જતા રહ્યા, એ સત્સંગનો દ્રોહ કર્યા કરે. એક દિવસ એને એવું કર્યું કે બધાય સત્સંગીઓને ગઢમાં બોલાવીને બેસાડી દીધા અને એની સાથે શોભારામની બેન પણ જઈને બેઠી. એ સત્સંગી હતી એટલે આને બધા સત્સંગીને ઉઠાડી મેલ્યા. પછી તેને સત્સંગી માત્રને નાતબાર મૂક્યા અને હરતો ફરતો સત્સંગીનો દ્રોહ જ કર્યા કરે. એમ કરતાં એક દિવસ જ્યાં સત્સંગીઓ બેઠા હતા ત્યાં જઈને બોલ્યો કે જુઓ, હું આટલા દિવસથી સ્વામિનારાયણનો દ્રોહ કરું છું પણ સાજો ને સુખીઓ ફરું છું, એટલે સ્વામિનારાયણ ખોટા છે.
દ્રોહ કરવા વાળો હોય કોઈ અને સાજો ને સુખીઓ ફરતો હોય તો શું? એટલે ભગવાન નહીં, જે લોકો દારૂ પીવે છે, વ્યભિચાર કરે છે, માંસ ખાય છે, ચોરી કરે છે, એવા લોકો એને ત્યાં તો સારામાં સારી મોઘા મોઘી ગાડીઓ છે, એના બંગલાઓ તો બહુ મોટા છે, અને ભગવાનનો ભગત હોય એના ઘર તો નાના છે, એને ત્યાં એવી મોઘી ગાડીઓય નથી, એને ત્યાં એવા મોટા ફર્નિચર નથી. પણ શું એને ત્યાં એવી મોઘી ગાડીઓ છે અને ભગવાનનો ભગત છે, સામાન્ય ગાડી લઈને ફરે છે અને સામાન્ય ઘરમાં રહે છે, એટલે એવું પ્રમાણ થાય કે ભગવાન નથી, ભગવાન નથી ને ઓલાને બહુ છે, એ ભગવાનને નથી માનતો ને ભગવાનનું ખરાબ બોલે છે તો એની પાસે બહુ છે, અને આ ભગવાન ભજે છે તો એની પાસે માપનું જ રહે છે, તો ભગવાન નથી. શોભારામ કે હું આટલો દ્રોહ કરું છું તોય મારો તો વાળ વાંકો થતો નથી. અને આવી માન્યતા ઘણાની થાય છે. યુવાની હોય, થોડું પ્રારબ્ધો જોર કરતું એટલે થોડા રૂપિયા આવતા હોય, પછી એ સત્સંગનું ગમે તેવું કરે ને તો એનું પાંદડું હજુ ફરતું ના હોય, એટલે એને એવું લાગે કે હું બધા સાચા રસ્તે છું. પછી એક હારે ધક્કો લાગે, અને જેદી ધક્કો લાગે ને તેદી એવો ધક્કો લાગે કે એ ઊભો જ ના થઈ શકે, અને ભગવાન પોતાના સંત અને ભક્તના દ્રોહમાંથી ક્યારેય છોડતા નથી. અંત કાળે પણ ભગવાન બદલો લે જ. ભગવાનને છે ને કોઈ સાથે વેર નથી થતું, ભગવાન નિર્વેરી છે. પણ એક જગ્યાએ ભગવાનને જબરું વેર છે. જો કોઈ પોતાના વાલા એવા ભગવાનના એકાંતિક સંત કે ભક્ત, ગરીબ એવો ભગવાનનો સંત ભક્ત દેખાતો હોય અને એના જો દ્રોહમાં કોઈ પડે તો ભગવાન કે મારા હાથને કાપી નાખો, અમારો હાથ જો દ્રોહ કરે ને મહારાજ કે તો અમારા હાથને કાપી નાખો, અમારા મહારાજ કે અમારી આંખ દ્રોહ કરે તો આંખને ફોડી નાખો. પોતાની આંખ અને પોતાના હાથ ઉપર પણ ભગવાનને વેર થઈ જાય છે. જો એ કોઈ પોતાને વાલા એવા સંત કે ભક્તના દ્રોહમાં પડે તો, જો શ્રીજી મહારાજ પોતાના હાથ કાપવાની વાત કરતા હોય તો પછી બીજાની વાત જ શું કરવી. મહારાજ કે અમારો ગમે એવો સગો સંબંધી હોય પણ એની અરે કુહેત થઈ જાય છે, મહારાજને હેત ઉતરી જાય છે. શોભારામ જ્યાં સુધી શ્રીજી મહારાજના દ્રોહમાં હતો મહારાજ ચલાવી લેતા હતા, પણ આવે એને હરિભક્તોનો દ્રોહ ચાલુ કર્યો, અને પછી પાછો ઉપરથી બોલે હું આટલો દ્રોહ કરું છું તોય સુખ્યો જ છું ને, તમારા સ્વામિનારાયણ છે ક્યાં, અને સ્વામિનારાયણ ભગવાન હોય તો હું કેવી રીતે સુખ્યો છું, નહીંતર મને કંઈક કરે નહીં, તેને આટલા યજ્ઞ કર્યા પણ એને મારા જેવો કોઈ મળ્યો નથી, નહીંતર યજ્ઞમાં પડીને સ્વામિનારાયણને બ્રહ્મ હત્યારા કરીએ, યજ્ઞમાં પડું હું તો અને સ્વામિનારાયણને બ્રહ્મ હત્યારો કરું. બોલો, મહારાજને વગર વાંકે કલંક નાખવાવાળા હતા કે નહોતા, અને નખાવું છે એવો પ્રયોજન કરવાવાળા હતા ને, કરી શકે, આ દુનિયા શું ના કરી શકે. ત્યારે સત્સંગીઓ કે અરે ભાઈ શું કરવાને એવું કરવું પડે, સ્વામિનારાયણ તો આપના આપણે 100 સીધા માગીએ તો આપણને 500 સીધા આપે, ને ગોળ માગીએ તો ખાંડ આપે, ખાંડ માગીએ તો હાકર આપે, પાણી માગીએ તો ઘી આપે, એ તો સાક્ષાત ભગવાન છે. એ સાંભળીને શોભારામ બળી ગયો ને બોલ્યો, જો સ્વામિનારાયણ ભગવાન હોય તો ભલે મને 8 દિવસમાં આંધળો કરી મૂકે. આટલો ડાયો, ભગવાન હોય તો 8 દિવસમાં આંધળો થઈ જઉં. હરિજનો કે ભાઈ શું કરવા, હાથે કરીને તું આ દુઃખ માગે છે, એ તો ચિંતામણી તુલ્ય છે, તું જેવું માખીશ જેવું ચિંતવીશ એવું થશે. ત્યારે એ કહે ભગવાન હોય તો ભલે સુખે મેં માગ્યું એ થાય. આવું બોલ્યો તે 4 દિવસની અંદર આંધળો થઈ ગયો, 8 દિવસ નહીં 4 જ દિવસમાં આંધળો થઈ ગયો વિસનગરનો શોભારામ. આવી દશા થઈ, એટલે બધા સુખિયા છે વિસનગરમાં, મહારાજ આવે બધા સુખિયા થયા, પણ આ શોભારામ એકલો દુઃખી. જેના મનમાં જેવો ભક્તિભાવ હોય એ પ્રમાણે સૌ શ્રીહરિને પૂજતા. ઘનશ્યામ શ્રીહરિની સવારીને જોઈને તો સૌના દિલમાં ઉત્સાહ ઉભરાતો. કેટલાક સંતો હાથી પર બેઠા હતા, કેટલાક રથમાં, કેટલાક મ્યાનામાં બેઠા હતા, કેટલાક સુખપાલમાં બેઠા હતા, અને બીજા ભૂમિ ઉપર ચાલે આવતા હતા. શ્રીજી મહારાજ હાથી પર બેઠા છે તો સંતો પણ ક્યાં બેઠા છે? હાથી પર, સુખપાલમાં, મ્યાનામાં. કેટલાક મોટા મુક્તાનંદ સ્વામી જેવા સંતો હાથી પર બેઠા, મહારાજે બેસાડે. જે પાર્ષદ શ્રીહરિની આગળ ચાલતા હતા એ બધા બંદૂકોનો અવાજ કરતા હતા. બંદૂકોનો અવાજ તો એટલો બધો જોરદાર થતો હતો કે તેનાથી બધું ગગન ગાજી ઉઠતું.
જેટલા ચોપદાર શ્રીહરિની આગળ ચાલતા બધા મુખથી જય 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 શબ્દો બોલતા હતા, શ્રીહરિ પૂરજનોને આ રીતે દર્શન દઈને પૂર્વ તરફને દરવાજે પ્રેમથી આવ્યા. દરવાજાની પાસે જ એક શિવાલય હતું, તે ભીમનાથ એવા નામે પ્રસિદ્ધ હતું. તે જગ્યામાં આવીને શ્રીહરિવર ઉતર્યા. તે સ્થાન શ્રીહરિના મનમાં ગમી ગયું. વિસનગરનો રાજા લેવા માટે આવ્યો છે મહારાજને, સવારી કાઢી છે, છતાં પણ મહારાજ ઉતર્યા ક્યાં? શિવાલયમાં, એના રાજમહેલમાં ના ઉતર્યા. આ મહારાજનું એક પોતાની બહુ જ આગવી પોતાની જીવન પદ્ધતિ છે. અને સંતો વર્ણિયો સંન્યાસીઓ બધા જ શિવાલયની જગ્યામાં ઉતર્યા. શ્રીહરિની સાથે જેટલા પાર્ષદો હતા તે બધાનો પણ ત્યાં ઉતારો કરાવ્યો. દરબારો અને અન્ય હરિભક્તો હતા એ બધા તે જગ્યાથી બહાર ઉતર્યા. શ્રીહરિ વિસનગરમાં 3 દિવસ રહ્યા. હરિભક્તોએ શ્રીહરિની બહુ સેવા કરી. કેવી સેવા કરી? નયે નયે કરી કે પકવાના, જેવા એ સંત અરુ ભગવાના, ઘર ઘર હરે સંત કુપધરાય, પૂજા કીને બરની ન જાય, પૂજા કીને બરની ન જાય. શ્રીહરિના અંગો ઉપર કેસરયુક્ત ચંદનની અર્ચા કરતા હૃદયમાં ઉમંગ ઘણો ભર્યો રહેતો. વિવિધ પ્રકારના નવીન નવીન પકવાન કરાવીને શ્રીહરિને સંતોને જમાડ્યા. ઘેર ઘેર શ્રીહરિને સંતોની પધરામણી કરી, પૂજા કરી, એનું વર્ણન થતું નથી. વિવિધ પ્રકારના ફૂલના શણગાર શ્રીહરિને ધરાવ્યા, જેનો કોઈ પાર ન રહ્યો. કપૂરની આરતી ઉતારીને સ્તુતિ કરતા હતા. મેવા અને મીઠાઈના થાળ ભરી ભરીને તત્કાળ શ્રીહરિની આગળ ધરતા હતા. જેને જેવી સંપત્તિ હોય એ પ્રમાણે તેઓએ પૂજા કરી. એવું નહોતું કે આનું કર્યું એટલે આને કરવાની, જેટલી સંપત્તિ જેટલી શક્તિ એ પ્રમાણે પૂજા કરતા. જેને જેવી ભાવના હોય તેવા તે શ્રીહરિને સમર્પિત થયા. ભક્તોએ કેસરચંદન લઈને પ્રેમથી સંતોની પણ પૂજા કરી. સરસ રીતે ફૂલના હાર પહેરાવીને વસ્ત્ર ઓઢાડ્યા. પ્રતિવર્ષ ચાતુર્માસમાં પાળવાના વિશેષ નિયમો વ્રતો એ બધા શ્રીહરિએ સૌને સરસ રીતે કહ્યા. મહારાજે ચાતુર્માસની અંદર જે નિયમ પાળવાના, અત્યારે પવિત્ર ચાતુર્માસ ચાલે છે, એવી બધી મહારાજે ત્યાં વાત કરી. ચાંદ્રાયન વ્રત ભિન્ન ભિન્ન રીતે જેમ કરાતું હોય તેના અનંત પ્રકાર તે પણ કયા હરિભક્તોને કયા મહારાજે. એટલે મહારાજ ભક્તોએ બધા ચાંદ્રાયન કરતા હશે તો મહારાજે કીધા ને, ખાલી સંતો ના કીધા, પણ હરિભક્તોને કીધું કે ચાંદ્રાયન આટલા પ્રકારના છે, ચાંદ્રાયન આટલા આટલા પ્રકારથી. ચાંદ્રાયનના ઘણા બધા પ્રકાર છે. જે 4 કોડિયાનું આપણે વ્રત કરીએ છીએ, 4 બપોરે જમીએ અને 4 સાંજે જમીએ, એ શિશુ ચાંદ્રાયન છે. બાળકને કરવા માટેનું ચાંદ્રાયન કોને કરવાનું? બાળકને. બાળકને ચાંદ્રાયન વ્રત કરવું હોય 8 થી 16 વર્ષનાને બાળક કહેવાય, 80 થી ઉપરનાને વૃદ્ધ કહેવાય. આવું શ્રીમદ સત્સંગી જીવનમાં લખ્યું છે. બાળક કોને ગણવો? તો કે 8 થી 16 વર્ષનો. અને વૃદ્ધ કોને ગણવો? 80+. બાકી વૃદ્ધ નહીં દાદા, આપણે તો જુવાન, 80 ની અંદર છો ને, એટલે વૃદ્ધ ના કહેવાવ, પ્રૌઢ કહેવાવ. શાસ્ત્રમાં લખ્યું છે 80+ને વૃદ્ધ ગણવા, એટલે એને એને બધી છૂટ હોય. બાળક છે તો બાળકને એને 80+વાળાને બધી છૂટ, પણ 80ની અંદર છે એને બધું કરવું પડે. એ જમાનાનો, અત્યારે 70 કરી દેવું પડે, કારણ કે એ જમાનામાં 80+એ વૃદ્ધ થતા. અત્યારે તો 50-60 જ થઈ જાય છે વૃદ્ધ બધા. તે વખતે આયુષ્ય એવી હતી, ખોરાક એવા હતા, બધું એવું હતું. પણ બાળક 8 થી 16 ગણાય, એ શિશુ ચાંદ્રાયણ એના માટે છે. આપણે તો શિશુનું, આપણે બધા બાળક જ છે ભગવાનના, એટલે આપણે શિશુ ચાંદ્રાયણ બરાબર છે. કર્યું જેને કર્યું એને. અને એક ઋષિ ચાંદ્રાયણ, સંતો ત્યાગી એની માટેનું ચાંદ્રાયણ, ઋષિ ચાંદ્રાયણ. 3 કોડિયા જમવાના દિવસમાં 1 મહિના સુધી કરવાનું. આપણા પરિવારની અંદર 2 ભક્તોએ કર્યા, એક સ્ત્રી ભક્ત અને એક પુરુષ ભક્ત. ઋષિચાંદ્રાયણ કર્યું 3 કોડિયાનું. ભગત કે 22 પાઉન્ડ વજન ઉતરી ગયું. વજન ઉતારો કોઈ પ્રેક્ટિસ, કોઈ જીમમાં જવું જ ના પડે. ચાંદ્રાયન જીમ જ બહુ સરસ. ચાંદ્રાયન જીમ પર ચડે એટલે વજન ઉતરી જાય. તમે 4 કોડિયાનું જમો તોય ઉતરી જાય, તો 4 કોડિયાનું જમો ને તોય ઉતરી જાય. કેમ ઉતરી જાય? ખોરાક તો તમે રોટલી કે ભાખરીનો ભૂકો કરો તો ખોરાક તો એટલો ને એટલો જ હોય છે. આમ તમે 3 રોટલી, 1 જ રોટલી જમતા હો અને ગોળા જમો ને, ત્યારે તો 4 રોટલી જમી જાઓ.
હવારે ચાર અને હાંજે ચાર, અને ઉપરથી પાછા અંદર શું હોય, ઘી ને ગોળ હોય, એટલું તો ઓલી એવું તમે સાદી ડીશ જે જમો છો એમાંથી એક જ રોટલી જમો છો, એની જગ્યાએ ચાર રોટલી જમી જાઓ તોય બોડી ઘટી જાય. શું કારણ? રસ ના આવે, એટલે રસ જતો રહે ને એટલે કસે જતો રહે આપણામાંથી, પછી એવા સ્થિર થઈ જાય એટલે ધીરે ધીરે ધીરે. બાકી ખોરાક ખરેખર જે રેગ્યુલર લેતા હોય મોટે ભાગના વ્યક્તિઓમાં, પછી કોક હોય એવો ભારે ખોરાકવાળા એના માટે નહીં, પણ આમ રેગ્યુલર ખોરાક જે જમતા હોય તો એના કરતાં ચાંદ્રયાનની અંદર તો એને અનાજ વધારે મળે છે, પણ ટેસ્ટ નથી મળતો, સ્વાદ નથી મળતો, એટલે શરીર ઘટી જાય. રસથી થાય બધું, રસ જાય એટલે જાય. પણ એ ચાંદ્રાયન વ્રતનો મહારાજે બહુ વિસ્તારથી બધો વિધિ કીધો. ચાંદ્રાયન વ્રત એવું વ્રત છે, મોટે ભાગે બીજા બધા ચાંદ્રાયન પીપીલિકા ચાંદ્રાયન છે અને ઘણા ચાંદ્રાયન છે કે એક એક કોળીઓ આજે પડવાય, એક કોળીઓ બીજે બે કોળિયા ત્રીજે ત્રણ કોળિયા, એમ થતાં થતાં પંદર થાય, પાછા પંદરમાંથી ચૌદમાંથી પાછા આમ થાય, એવા અલગ અલગ પ્રકારના ઘણા ચાંદ્રાયનો છે. પંદરથી શરૂ કરીને એક કોળિયા સુધી, એકથી પંદર સુધી, આવા બધાય અલગ અલગ ચાંદ્રાયનો છે. પણ સારામાં સારું સારી રીતે થઈ શકે, જેની અંદર બહુ ઉપાધિ ના પડે, કષ્ટ ના પડે, ફક્ત જીભને જ કષ્ટ પડે, શરીરને બિલકુલ ના પડે, એવું જો કોઈ ચાંદ્રાયન હોય તો શિશુ ચાંદ્રાયન, ચાર કોળિયા હવારે ને ચાર હાંજે, એમાં કોઈનું કોઈ બીપી લો ના થાય, એની અંદર ના કોઈને કાંઈ શરીરનો પ્રોબ્લેમ થાય, એને જેટલો જોઈએ એટલો પૂરતો ખોરાક આ શરીર પૂરતો મળી પણ રહે, પોષણ પણ મળી રહે. અને ચાંદ્રાયન વ્રત, એ વ્રતનું ફળ એટલું મોટું કીધું છે, ધારણા પરના માટે એવું નથી લખાનું, પણ ચાંદ્રાયન માટે શાસ્ત્રમાં લખાનું, ગમે તેવું પાપ હોય, જીવનમાં થઈ ગયેલું ગમે તેવું પાપ હોય, ચાંદ્રાયન વ્રતથી કયું પાપ એવું છે કે જે ચાંદ્રાયન વ્રતથી નથી બળતું, શાસ્ત્રમાં આમ લખાણું. કયું પાપ એવું છે, પ્રશ્ન એવો પૂછવાનો, કયું પાપ એવું છે જે ચાંદ્રાયન વ્રત કરે ના બળે, એટલું ચાંદ્રાયન વ્રતનું મહાત્મ્ય છે, ચાંદ્રાયન વ્રતની એટલી શક્તિ છે, એવું ભગવાનની મૂકેલી છે. એટલે ઘણા બધા ભગવાનના ભક્તો યુવા અવસ્થાવાળા સ્ત્રીઓમાં પુરુષોમાં બહેનો ભાઈઓમાં બેયમાં કરે છે, આપણા પરિવારની અંદર બધા એને લાખો વંદન છે, જેને એવા વ્રત કર્યા, જે કરી રહ્યા છે, જે એવી રીતે પોતાને આવી રીતે ભગવાનને રાજી કરવા માટે તપ કરે છે. આપણે તો પાપ બાળવાના ક્યાં, જે દિવસ મહારાજના યોગમાં આવ્યા તે દિવસે મહારાજે પૂર્વેનું બાળી નાખ્યું છે, અને મહારાજના યોગમાં આવ્યા પછી મહારાજની આજ્ઞા બહાર વર્ત્યા ના હોય એવા આપણા તો બધા હરિભક્તો હોય ઝાઝા ભાગના, કે જે મહારાજની આજ્ઞા બહાર ના વર્તે, એટલે પાપ, આપણે તો ભગવાનની મૂર્તિ સિવાય બીજે વૃત્તિ અંતેના સત્તરમાં પ્રમાણે પાપ, આપણે અત્યારે જે પાપ કરીએ છીએ આટલું જ છે, ભગવાન સિવાય બીજે વૃત્તિ જાય છે પાપ છે, બીજું કોઈ પાપ નથી. પણ ચાંદ્રાયન વ્રત આના માટે પણ બહુ શુદ્ધ થવા માટે બધી રીતે સારું છે. જે ભક્તોને શ્રદ્ધા હોય, શક્તિ હોય, ગુરુજીની આજ્ઞા લઈને, સંતોની આજ્ઞા લઈને કદાચ સંકલ્પ ના કર્યો હોય, ટ્રાય માટે, અઠવાડિયું ચાંદ્રાયન થયું તો શું, એક આપણા ભગત છે 15 દિવસ ચાંદ્રાયન કર્યું, 10 દિવસથી શરૂઆત કરી, 15 દિવસથી પૂગ્યા, એમ કરતાં કરતાં મહિનો એકવાર નીકળી ગયો, એમ પહેલાં શરૂઆત હોય તો અઠવાડિયું ટ્રાય કરવાનો, ટ્રાયલ ચાંદ્રાયન એને આપણે નામ આપવાનું, ટ્રાયલ ચાંદ્રાયન. ટ્રાયલ ચાંદ્રાયન એટલે એક વીકનું ચાંદ્રાયન, એક વીક કરવાનું ઘરે બેઠા, જોવાનું કેવો અનુભવ થાય છે, નિયમ નહીં લઈ લેવાનો. જો અમારા સંતોની અંદર કેવું હોય, સંતોને જેને ખબર હોય કે મારી કેપેસિટી એક મહિનો ધારણા પાડના કે એક મહિનો ચાંદ્રાયન કે આ છે, પછી મારે બીજું કરવું છે, પણ શું કરશે, નિયમ પહેલાં એક જ મહિનાનો લેશે, પછી બીજું ફરી કરવું હોય તો ફરી ગુરુજીને પૂછશે કે હવે બીજું કરું, નક્કી હોય કે બીજું કરવું છે પણ જોઈ લે કે એક મહિનામાં કેવું રહે છે, બરાબર છે, મન મજબૂત છે, શરીરને પ્રોબ્લેમ નથી તો પછી એક્સટેન્ડ કરે, નથી તો પણ પછી સુરવીર થઈને કહી દે કે ના 4 મહિના કરી જ દઈશ, અને પછી પાછું 2 મહિને કહે કે હવે ઢીલો થઈ ગયો છું, હવે નહીં થાય, એવું ના કરવું. નિયમ પહેલાં થોડુંક જ લેવું, ટ્રાયલ બેઝ પર હાલવું, પછી ધીરે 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 એની ઉપર જતો રહીએ તો થઈ જાય. એવી રીતે ચાંદ્રાયન વ્રતનો વિધિ મહારાજે કહ્યો, બીજા વ્રતોનો નિર્ણય કહ્યો, અને નિત્યાનંદ મુનિને મુખે એ બધું વંચાવ્યું. આખો વ્રત નિર્ણય એ બધો શાસ્ત્રમાં જે કીધો છે એ નિત્યાનંદ સ્વામીના મુખેથી મહારાજે ત્યાં કથા કરાવી છે, બધાને સંભળાવ્યું છે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિતમૃત સાગરના સપ્તમપુરમાં શ્રી હરિવિશનગર પધાર્યા અને ભક્તોને સત્સંગનું સુખ આપ્યું એ નામે 47મો તરંગ સમાપ્ત થયો. ઘનશ્યામ.